ભાઈઓ કોલેજમાંથી અમે છૂટી ગયા. હવે જેવા કરીએ ગેર. હવે ગાડી બતાવો આપણી ગાડી રહી આ રહી એક પલ્સર, આ બીજી પલ્સર, આપણી સ્પ્લેન્ડર, આ ભાઈની આ એક્ટિવા છે. હા, આનું નામ બતાવી દઉં તમને. આ સચિનભાઈ છે. આ રહ્યો આપણો ભાઈ અમીર, વકીલ સાહેબ કહેવામાં આવે આપણે. અને બીજો આભાર આપણે નૈના બેન એમ કે સોરી નૈને એમ કે બાકી બીજા ભાઈબંધ આવે પછી બતાવું તો આવી ગયા બે ભાઈ પેલા રીજી લાગી ગયા. એક આર્યો પરિયો અને આર્યો મોટો. આ બાકીના બીજા બધા ભાઈબંધ છે. આ ફોટો પાડ્યા વાળા આર્યો ફોટો પાડી ગયા. બોલો બીજો ભાઈ